મિત્રો હવે આપણો ટોપિક જે છે એ કટિંગ ફ્લુઇડ્સ જે છે એના ઉપયોગો અને એના ગુણધર્મો વિશે 3 માર્ક્સમાં આ રીતનો એક ક્વેશ્ચન પૂછાતો હોય છે. એના વિશે હવે આપણે ચર્ચા કરવાના છીએ. તો અહીંયા પ્રશ્ન થાય કે કટિંગ ફ્લુઇડ છે શું? તો કટિંગ ફ્લુઇડની જરૂરિયાત અથવા કટિંગ ફ્લુઇડ છે શું એના વિશે ખાલી આપણે ટૂંકમાં એક સમજી લઈએ કે જ્યારે આપણે મશીનિંગ કરતા હોઈએ છીએ એ દરમિયાન તમારી જે કટિંગ સ્પીડ જે છે એને ઓછી રાખવામાં આવે તો એવી જગ્યાએ શું થાય છે કે કટિંગ ટૂલ જે છે એ કટિંગ ટૂલની મદદથી મેટલ રિમૂવલ થાય છે, પણ સાથે સાથે શું થાય છે કે એનું તાપમાન જે છે ખૂબ વધી જાય છે. એના કારણે જે સપાટી જે છે સરફેસ ફિનિશ જે છે ઉતરતી કક્ષાની મળે છે. સાથે સાથે બીજી કઈ વસ્તુ થાય છે કે ત્યાં ગરમીનું પ્રમાણ વધે છે, જેના કારણે દાગીનાની જે ક્વોલિટી મળવી જોઈએ મળશે નહીં. જે ચીપ છે, જે ચીપ છૂટી પડે છે કે જે મેટલ રિમૂવલ કરીએ છીએ દરમિયાન જે પાતળી રિબિન સ્વરૂપમાં ચીપ નીકળે છે તો એ પણ ગરમ થશે, એના કારણે દાગીનાની સપાટી ઉપર ચોંટી જશે, સરળતાથી નીકળશે નહીં. આવા જે કારણો છે એના લીધે શું થાય છે કે આપણે બિનજરૂરી ચીપ છે એને સરળતાથી દૂર કરવી પડે. બીજું કે એનું તાપમાન જે વધે છે એને નિયંત્રણમાં રાખવું પડે. સાથે સાથે શું થાય કે અંદર જે ચીપ રહી જાય તો એના કારણે શું થાય છે કે કચરો જમા થશે, જેના કારણે દાગીનાની સપાટી જે છે ઉતરતી કક્ષાની મળશે, તેમજ ઓક્સિડેશન થવાની પણ શક્યતા રહે. તો આ બધા જે કારણો છે એ કારણો અથવા મર્યાદાઓ એને દૂર કરવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? યોગ્ય કટિંગ ફ્લુઇડનો ઉપયોગ કરીએ છીએ, અને એ પણ યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય મટીરીયલના આધારે કટિંગ ફ્લુઇડનો વપરાશ કરવામાં આવતો હોય છે. એના ચોક્કસ ઉપયોગો હોય છે, તો એ ઉપયોગો વિશે આપણે વાત કરીએ કે કટિંગ ફ્લુઇડ્સના ઉપયોગના અંદર પહેલો ઉપયોગ આ રીતે લખી શકાય કે ટૂલ, વર્કપીસ અને મશીનના ચાલતા અથવા તો સ્થિર ભાગો વચ્ચે ગરમીથી બચાવવા માટે. કે તમારું જે કટિંગ ટૂલ છે, વર્કપીસ છે કે મશીનના ચાલતા ભાગો એટલે કે જે ગતિમાં છે અથવા તો અગતિમાન ભાગો જે છે એની ગરમીથી રક્ષણ મેળવવા માટે કટિંગ ફ્લુઇડ્સનો ઉપયોગ થાય છે. બીજું, ટૂલનું આયુષ્ય વધારવા માટે. ટૂલ જે છે એના ઉપર ઘસારો ઓછો પડે એ હેતુસર પણ વપરાશ કરતા હોઈએ છે. ત્રીજું છે વર્કપીસની જરૂરી સરફેસ ફિનિશની ગુણવત્તા જાળવવા માટે. કે ત્રીજી વસ્તુ એ ખાસ અગત્યની છે કે તમે મશીનિંગ કરો છો પણ વર્કપીસની ક્વોલિટી જે છે એની સરફેસ ફિનિશ ઉપર આધાર રાખશે, તો સરફેસ ફિનિશ જે છે જોઈતી મેળવવા માટે પણ કટિંગ ફ્લુઇડ્સનો ઉપયોગ કરવામાં આવશે. નવી તૈયાર થયેલી સપાટીને ઓક્સિડેશન કે કાટની અસરથી બચાવવા. જે નવી તૈયાર થયેલી સપાટી છે એને ઓક્સિડેશન કે કાટની અસરથી મુક્ત કરવા માટે પણ કટિંગ ફ્લુઇડ્સનો ઉપયોગ થાય છે. એના પછી છે કપાયેલા ક્ષેત્રફળમાં નિપજતી ચીપનો ત્વરિત નિકાલ કરવા માટે. કે જેટલા ભાગમાં મશીનિંગ થઈ જાય છે એમાંથી જે નીકળેલી ચીપ છે એ ચીપને તરત જ દાગીનામાંથી છૂટી પાડવા માટે પણ કટિંગ ફ્લુઇડ્સનો ઉપયોગ થાય છે. એના પછી છે ચીપ અને ટૂલ વચ્ચેની જે અંતર્ગત સપાટી છે એને લુબ્રિકેટ કરવા માટે, જેથી ઘર્ષણા કેવો રહે? ઓછો રહે. કે ચીપ અને ટૂલ જે છે એના વચ્ચે જે અંતર્ગત એનો મતલબ અંદર રહેલી જે સપાટી છે એના વચ્ચે લુબ્રિકેશનનું પ્રમાણ જાળવી રાખવાનું, જેના કારણે ઘર્ષણા કેવો રહેશે? ઓછો રહેશે. અને એના પરિણામ સ્વરૂપ શું થાય છે? તો આવતા કટિંગ ફોર્સને પૂર્ણ કક્ષાએ પૂરેપૂરો વાપરવામાં શું રહેશે? સુલભતા રહેશે. એના કારણે કટિંગ ફોર્સ જે છે વહેંચાઈ જતો નથી. પૂરેપૂરો કટિંગ ટૂલનો જે કટિંગ ફોર્સ છે એ વર્કપીસની સપાટી ઉપર મેળવી શકાય છે, જેના લીધે પાવરનો વપરાશ જે છે એનો જે વ્યય થતો હોય તો એને પણ નિવારી શકાય છે, જેના કારણે મર્યાદિત પાવરની જરૂર રહેશે. વધારાનો પાવર લોસ થાય છે એ પણ કેવો થશે? ઓછો થશે. તો આ જે છે એ કટિંગ ફ્લુઇડ્સના ઉપયોગ તરીકે આ રીતે આપણે મુદ્દાસર લખી શકીએ. એના પછી છે કટિંગ ફ્લુઇડ્સના ગુણધર્મો. તો કટિંગ ફ્લુઇડ્સના ગુણધર્મો કયા લઈ શકાય? તો એના અંદર પહેલું કે જે પણ કટિંગ ફ્લુઇડ છે એ હંમેશા કેવું હોવું જોઈએ? સ્ટેબલ હોવું જોઈએ. એટલે કે રાસાયણિક રીતે નિષ્ક્રિય હોવું જોઈએ, સ્ટેબલ હોવું જોઈએ. ઉષ્ણ તાપમાનની અસર કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ફીણ પેદા ન થવું જોઈએ. કે સ્ટેબલ હોવું જોઈએ, સાથે સાથે ઉષ્ણ તાપમાનની અસર એટલે કે ઊંચા તાપમાને અથવા તો નિયત તાપમાને એ કેવું હોવું જોઈએ? સ્થિર હોવું જોઈએ. તેમજ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એના અંદર કોઈ પણ પ્રકારનું ફીણ પેદા થવું જોઈએ નહીં. બીજું છે કે આ ફ્લુઇડ્સનો ઉપયોગ મોટાભાગે ઓપરેટરો કરતા હોઈએ છે, મશીન ઓપરેટર. તો એ મશીન ઓપરેટર જે છે એના ઉપર કોઈ પણ જાતની ખરાબ અસર ના થાય કે જેના અંદર એનું હેલ્થ, એનું સ્વાસ્થ્ય જે છે એને જોખમ ના કરે એ પ્રકારનું હોવું જોઈએ. બીજું
ગંધમુક્ત અને શરીરની ચામડીને નુકસાન ન કરે એ પ્રકારનું હોવું જોઈએ કે કટિંગ ફ્લુઇડ જે છે એના અંદરથી કોઈ પણ પ્રકારની ગંધ આવી જોઈએ નહીં, એટલે ગંધમુક્ત હોવું જોઈએ અને શરીરની ચામડી જે છે એને કોઈ પણ જાતની નુકસાન ન કરે એ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે અને એ પ્રકારના કટિંગ ફ્લુઇડ્સને વપરાશમાં લેવામાં આવશે. એના પછી વપરાતા મશીનના ભાગોને તેમજ અન્ય લુબ્રિકન્ટ્સને સમાવેશ કરે તેવું હોવું જોઈએ. જે પણ કટિંગ ફ્લુઇડ વાપરીએ છે એ મશીનના ભાગોને અને જે અન્ય લુબ્રિકન્ટ છે એને યોગ્ય રીતે સમાવેશ કરી શકે એ પ્રકારના કટિંગ ફ્લુઇડ્સનો ગુણધર્મ હોવો જોઈએ. બાષ્પીભવનનો દર કેવો હોવો જોઈએ? ઓછો હોવો જોઈએ. ઝડપથી એનું બાષ્પીભવન થવું જોઈએ નહીં. જરૂરી ઉષ્ણ તાપમાન એની મર્યાદામાં ફ્યુમિંગ કે ધુમાડા બહાર ન કાઢવું જોઈએ. કટિંગ ફ્લુઇડ છે તો એનું નક્કી કરેલું ઉષ્ણ તાપમાન હોય એ ઉષ્ણ તાપમાન સુધી એના અંદર કોઈ પણ પ્રકારના ફ્યુમિંગ્સ કે ધુમાડા નીકળવા જોઈએ નહીં. તો આ રીતે આપણે કટિંગ ફ્લુઇડ્સના ગુણધર્મો વિશે લખી શકીએ છીએ. તો આ એક્ઝામની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે, આપણે એક વખત જોઈ લઈએ.